નમસ્તે બાળકો, વિષય હિન્દીની અંદર આજે આપણે બાળકો ઉડતા અક્ષરો જોઈશું. અહીંયા બાળકો તમને એક શબ્દ આપેલા હશે અને બાજુમાં તમને જે શબ્દ આપેલા છે એની અંદર કેટલા અક્ષરો આપણે આપેલા નથી. તો આમાંથી જોઈને અહીંયા જે અક્ષર ઉડતો હોય એ ઉડતો અક્ષર આપણે અહીંયા લખવાનો છે. તો પહેલું છે બાળકો પુત્ર. હવે પુત્રની અંદર બાળકો આપણને ત્ર આપેલો છે, બરાબર? તો બાળકો શું આવશે? પને રસ્વ પુ. તો આપણે અહીંયા લખીશું પુ. પછી બાળકો છ તુ ર. તો અહીંયા આપણને છ અને ર આપેલો છે. તો બાળકો કયો અક્ષર નથી આપેલો? તો તુ. તો આપણે અહીંયા લખીશું તુ. પછી મનુ. મનુની અંદર બાળકો મ આપણને આપેલો છે. કયો અક્ષર નથી આપ્યો? નુ. તો આપણે અહીંયા નુ લખીશું. ગુલાબ. એની અંદર બાળકો આપણને લા અને બ આપેલો છે. કયો અક્ષર નથી આપ્યો? ગુ. તો આપણે અહીંયા લખીશું ગુ. પછી બાળકો દા તુ ન. એની અંદર દા અને ન આપણને આપેલો છે. તો કયો અક્ષર નથી આપેલો? તુ. તો આપણે અહીંયા તુ લખીશું. કુ લ. એની અંદર આપણને લ આપેલો છે. કયો અક્ષર નથી આપ્યો? કુ. તો આપણે અહીંયા કુ લખીશું. પછી બાળકો ક છુ વા. એની અંદર ક અને આ આપણને આપેલો છે. કયો અક્ષર નથી આપ્યો? છુ. તો આપણે અહીંયા છુ લખીશું. પછી મ ધુ ર. એની અંદર મ અને ર આપણને આપેલો છે. કયો અક્ષર નથી આપ્યો? ધુ. તો આપણે અહીંયા ધુ લખીશું. તો બાળકો આ રીતે આપણને અહીંયા શબ્દ આપેલા છે અને બાજુમાં આપણને જે શબ્દ આપેલો છે એની અંદર આપણે કૂદતો અક્ષર લખવાનો છે. પછી બાળકો કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીંયા બાળકો કૌંસ આપેલો છે, કૌંસની અંદર તમને શબ્દ આપેલા છે અને અહીંયા બાળકો તમને ચિત્ર આપેલા હશે, પણ મેં ચિત્રની જગ્યાએ અહીંયા નામ લખ્યા છે. તો તમારે એ ચિત્ર ઓળખી કૌંસમાંથી શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલું છે બાળકો મધુર ખાલી જગ્યા તક જા. તો ક્યાં સુધી જવાનું કીધું છે? તો અહીંયા બાળકો ધનુષ લખેલું છે. શું લખેલું છે? ધનુષ. તો બાળકો આમાં ધનુષ ક્યાં લખેલું છે? આર, બરાબર? અહીંયા તમને ધનુષનું ચિત્ર આપેલું હશે, એ ચિત્ર ઓળખીને કૌંસમાંથી તમારે શબ્દ પસંદ કરવાનો છે ધનુષ. તો અહીંયા બાળકો આપણે લખીશું ધનુષ, બરાબર? તો મધુર ધનુષ તક જા. પછી બાળકો મનુ ખાલી જગ્યા તરફ જા. તો અહીંયા સાનું ચિત્ર છે કુટિયા. કુટિયા એટલે કે ઝૂંપડીનું. તો બાળકો અહીંયા કુટિયા ક્યાં લખેલું છે? આર. તો બાળકો અહીંયા આપણે લખીશું કુટિયા. મનુ કુટિયા તરફ જા. પછી કુણાલ ખાલી જગ્યા દે. તો અહીંયા બાળકો તમને બિલ્લીનું ચિત્ર આપેલું છે, તો બિલ્લીને આપણે ગુડિયા કહીએ છીએ. તો બાળકો ગુડિયા ક્યાં લખેલું છે? આર. તો બાળકો અહીંયા આપણે લખીશું ગુડિયા. કુણાલ ગુડિયા દે. મીના ખાલી જગ્યા છોડ. તો અહીંયા બાળકો તમને ફૂલચડીનું ચિત્ર આપેલું હશે, તો ફૂલચડી ક્યાં લખેલું છે? તો અહીંયા આપણે જોઈએ તો આર. તો આપણે અહીંયા લખીશું ફૂલચડી. મીના ફૂલચડી છોડ. તો બાળકો અહીંયા તમને ચિત્ર આપેલા હશે, એ ચિત્રને પહેલા તમારે ઓળખવાના છે. એ ઓળખી અને કૌંસની અંદર બાળકો તમને શબ્દ આપેલા હશે, એ શબ્દ શોધી અને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પછી બાળકો સરખા શબ્દને
શબ્દોને આપણે જોડવાના છે તો પહેલું છે ઉડાન તો બાળકો અહીંયા ઉડાન ક્યાં લખેલું છે તો આર તો આપણે આની સાથે જોડીશું પછી બાળકો તુલસી તો તુલસી ક્યાં લખેલું છે આમાંથી આર તો આપણે એની સાથે જોડીશું પછી કુટિયા તો બાળકો કુટિયા આમાંથી ક્યાં લખેલું છે આર તો આપણે એની સાથે જોડીશું પછી બાળકો મુરલી તો મુરલી આમાંથી ક્યાં લખેલું છે આપણે અહીંયા જોઈએ તો આર તો આપણે એની સાથે જોડીશું પછી બાળકો ઉદર તો ઉદર ક્યાં